Now, practical number 17, develop a simple JSP program for user login form with dynamic database. લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું એ સ્ટેટિક ડેટાબેઝ હતું. જસ્ટ આપણે ટેક્સ્ટ બોક્સમાંથી જે પણ વેલ્યુ રિટ્રાઈવ કરી હતી એ વેલ્યુને આપણે સ્ટેટિકલી ડિસાઇડ કરી દીધું હતું કે યુઝર નેમ ઇઝ ઇક્વલ ટુ AAA એન્ડ પાસવર્ડ ઇઝ ઇક્વલ ટુ BBB. દેન કમ્પેર કે એ AAA છે BBB છે, જો બંને મેચ થાય તો લોગિન સક્સેસફુલી, અધરવાઇઝ લોગિન ફેલ. પણ હવે આ જે પ્રોગ્રામ જે છે એ યુઝિંગ ડાયનામિક ડેટાબેઝ છે. દેટ મીન્સ ઓલરેડી યુઝરે ફર્સ્ટ ઓફ ઓલ રજિસ્ટ્રેશન કરાવી દીધેલું છે. રજિસ્ટ્રેશન કરાવી દીધું છે દેટ મીન્સ રજિસ્ટ્રેશન નામના ટેબલની અંદર એની એન્ટ્રી થઈ ગઈ છે યુઝર નેમ અને પાસવર્ડની. હવે જ્યારે એ લોગિન પેજ ઉપર જશે અને યુઝર નેમ અને પાસવર્ડ એન્ટર કરશે એટલે એ રજિસ્ટ્રેશનના ટેબલની દરેક એન્ટ્રી સાથે મેચ કરશે. જો મેચ થશે તો લોગિન સક્સેસફુલી, અધરવાઇઝ લોગિન ફેલ. તો સૌથી પહેલાં તો આપણે એક HTMLનું પેજ બનાવી દઈશું જેની અંદર જસ્ટ આપણે યુઝર નેમ અને પાસવર્ડ અને એક બટન્સ મૂકેલું છે. એના ઉપર આપણે સબમિટ લોગિન કરીશું એટલે ડેટાબેઝની દરેક એન્ટ્રી સાથે જે પણ મેં એન્ટર કર્યું છે યુઝર નેમ ને પાસવર્ડ એની સાથે મેચ થશે. જો મેચ થઈ જશે તો લોગિન સક્સેસફુલી, અધરવાઇઝ લોગિન અનસક્સેસફુલી, અધરવાઇઝ લોગિન ફેલ. તો સૌથી પહેલાં એક HTMLનું પેજ બનાવી દીધું. ફોર્મ, મેથડ, પોસ્ટ અને એક્શન્સ એટલે જે પણ મારે મેચિંગ કરવાનું છે એ JSPના પેજ પર કરવાનું છે એટલે મેં a.jsp આપી દીધું. યુઝર નેમ લઈ લીધું, ઇનપુટ ટાઈપ ટેક્સ્ટ, નેમ યુઝર, ઇનપુટ ટાઈપ પાસવર્ડ, નેમ પાસ અને એક બટન લઈ લીધું છે સબમિટ નામનું, એની વેલ્યુ પણ સબમિટ. બરાબર, એટલે અહીંયા તમને આ રીતનું દેખાશે યુઝર નેમ અને પાસવર્ડ અને લોગિન પેજ. નાવ હવે આપણે a.jsp ના પેજ ઉપર જઈશું. તો a.jsp ની અંદર સૌથી પહેલાં તો શું થશે તો કે યુઝર નેમ અને પાસવર્ડ જે આપણે ટેક્સ્ટ બોક્સમાં જે એન્ટર કર્યા હતા એને સૌથી પહેલાં રિટ્રાઈવ કરવા પડશે. અને રિટ્રાઈવ કર્યા પછી એને ડેટાબેઝની દરેક એન્ટ્રી સાથે આપણે શું કરવું પડશે તો કે મેચ કરવા પડશે. જો મેચ થઈ જાય તો લોગિન સક્સેસફુલી, અધરવાઇઝ અનસક્સેસફુલી. ડેટ મીન્સ મારે ડેટાબેઝ સાથે પહેલાં તો કનેક્શન કરવું પડશે. ડેટાબેઝ કનેક્ટિવિટી કરવા માટે મારે હેડર ફાઇલ એડ કરવી પડશે. એટલે એ કેવી રીતે એડ થશે? પેકેજીસ આપનું પેજ ઇમ્પોર્ટ એંગલ બ્રેકેટ %@પેજ ઇમ્પોર્ટ ઇઝ ઇક્વલ ટુ java.sql.star. સૌથી પહેલાં પેકેજ ઇમ્પોર્ટ કર્યું. પેકેજ ઇમ્પોર્ટ કર્યા પછી ટેક્સ્ટ બોક્સના ડેટાને રિટ્રાઈવ કરો. request.get પેરામીટર્સ યુઝર્સ, request.get પેરામીટર્સ પાસ. બંને પેરામીટર્સ આપણે રિટ્રાઈવ કરી દીધા. એ આપણે કોઈ પણ બે વેરિયેબલ્સમાં રિટ્રાઈવ કર્યા છે, S1 અને S2. હવે આપણે કનેક્શન્સ કરીએ ટ્રાય કેચમાંથી. કનેક્શન C ઇઝ ઇક્વલ ટુ ડ્રાઈવર મેનેજર ડોટ ગેટ કનેક્શન. બરાબર, સૌથી પહેલાં જાવાની ડેટાબેઝ સાથે કનેક્ટિવિટી એટલે JDBC. JDBCની કોની સાથે કરવાની છે? MySQL સાથે. હોસ્ટ નેમ કયું છે? લોકલ હોસ્ટ. પોર્ટ નંબર 3306 /user એટલે મારા ડેટાબેઝનું નામ છે યુઝર. યુઝર નેમ રૂટ અને પાસવર્ડ શું છે? નલ. સૌથી પહેલાં કોઈ પણ ક્વેરી એક્ઝિક્યુટ કરવી હોય તો સૌથી પહેલાં તો આપણે સ્ટેટમેન્ટ ક્લાસનો શું બનાવવો પડશે? ઇન્સ્ટન્સ. એટલે સ્ટેટમેન્ટ S ઇઝ ઇક્વલ ટુ કનેક્શન ડોટ ક્રિએટ સ્ટેટમેન્ટ. હવે આપણે ક્વેરી બનાવીએ. મારે જે પણ ડેટા રજિસ્ટ્રેશન નામના જે ટેબલ્સમાં જે છે એ દરેક એન્ટ્રીને મારે ચેક કરવાની છે કે કોઈની સાથે મેચ થાય છે મારા એન્ટર કરેલા યુઝર નેમ ને પાસવર્ડ. એટલે હવે હું શું કરીશ? આખી જ બધા ડેટાને ચેક કરવાના છે એટલે મારી ક્વેરી હશે સિલેક્ટ સ્ટાર ફ્રોમ રજિસ્ટ્રેશન. આ ક્વેરીને આપણે એક્ઝિક્યુટ કરીશું. આગળના પ્રોગ્રામમાં આપણે ઇન્સર્ટ ઓપરેશન કર્યું હતું. ઇન્સર્ટ જ્યારે આપણે ઓપરેશન કરીએ છીએ ત્યારે ડેટાબેઝ આપણો અપડેટ થાય છે એટલા માટે આપણે એક્ઝિક્યુટ અપડેટ યુઝ કર્યું હતું. પણ આપણી સિલેક્ટની ક્વેરી છે એટલા માટે આપણે શું લખીશું? s.execute ક્વેરી. હંમેશા સિલેક્ટની ક્વેરી જ્યારે પણ એક્ઝિક્યુટ કરીએ છીએ ત્યારે એ આપણે શું રિટર્ન કરે છે? નંબર ઓફ રોઝ અને કોલમ્સ, જેને આપણે કહી શકીએ છીએ રિઝલ્ટ સેટ. એટલે s.execute ક્વેરી, કઈ ક્વેરી? SQL. તો એ આપણે શું રિટર્ન કરશે? રિઝલ્ટ સેટ. એને આપણે RS નામના રિઝલ્ટ સેટમાં શું કરી દીધું? સ્ટોર કરી દીધું. હવે આપણે શું કરવાનું છે? 1 by 1 બધા જ રેકોર્ડને શું કરવાના છે? ફેચ કરવાના છે. હવે આપણી પાસે એવું નથી ખબર કે રજિસ્ટ્રેશનના ટેબલ પાસે કેટલી રો હશે એટલે આપણે હંમેશા શું ફેરવીએ છીએ? લૂપ while rs ડોટ નેક્સ્ટ. એટલે હવે નેક્સ્ટ શું આવશે? લૂપ આવશે while rs ડોટ નેક્સ્ટ. હવે આપણે દરેકને જે પણ આપણો ડેટાબેઝની ફિલ્ડ છે એને આપણે જે પણ યુઝરે ટેક્સ્ટ બોક્સની અંદર એન્ટર કરેલું છે એ બંનેને મેચ કરવાની છે. યુઝરે જે ટેક્સ્ટ બોક્સમાં એન્ટર કરેલું હતું એ આપણે આગળ જોયું સ્ટ્રિંગ S1માં છે એટલે S1 ઇક્વલ્સ અને યુઝરે જે ડેટાબેઝની ફિલ્ડ છે એ બે ફિલ્ડ હશે, પહેલી અને બીજી, ગેટ સ્ટ્રિંગ. અને બંને સ્ટ્રિંગ છે એટલે ગેટ સ્ટ્રિંગ 1 rs ડોટ ગેટ સ્ટ્રિંગ 1
અને S2નું કમ્પેરિઝન કરેલું શું ગેટ સ્ટ્રિંગ 2 સાથે. દેટ મીન્સ ઇફ S1 equals RS dot get string 1 and if S2 is equal to RS dot get string 2. જો બંને મેચ થશે તો મારું લોગિન શું થઈ જશે સક્સેસફુલી, અધરવાઇઝ લોગિન શું થશે ફેલ. અહીંયા ટ્રાય કેચ તમારે કમ્પ્લીટ કરવાનો છે, અહીંયા રહી ગયો છે ધ્યાનમાં રાખજો અને કેચ મૂકી દો, કેચ એક્સેપ્શન એ. તો આ જે પ્રોગ્રામ જે છે એ લોગિનનો પ્રોગ્રામ છે, પણ કયા રીતે છે ડાયનામિક રીતે. ડાયનામિક એટલે શું તો કે આપની પાસે જે પણ ડેટાબેઝ હોય છે એના દરેક ફિલ્ડને આપણે મેચ કરીશું અને પછી જો એકની પણ સાથે મેચ થઈ જશે તો આપણું લોગિન શું થઈ જશે સક્સેસફુલ. Mama, this takes some lot,